કેમ છો વિદ્યાર્થી મિત્રો, એજ્યુકેશન ગ્રુપમાં તમારું સ્વાગત છે। અને આજે આપણે જોઈશું કે ઈમેલ રાઇટિંગ ઇંગ્લિશમાં આપણે કઈ રીતે લખવાનું રહેશે। તો ચાલો ચાલુ કરીએ। તો આપણને બધાને ખબર છે ઈમેલમાં આપણે 3 વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે, જેમાં એક છે ફ્રોમ, ટુ, સબ્જેક્ટ અને કેવી રીતે આપણે જેનો ફકરો છે તે લખવાનો રહેશે। તો ચાલો આપણે જોઈએ કે ફ્રોમમાં શું આવશે, ટુમાં શું આવશે અને સબ્જેક્ટમાં શું આવશે। ત્યારબાદ આપણે શું લખવાનું રહેશે, શેના વિશે લખવાનું રહેશે, તેની બધી ચર્ચા કરીશું। તો ચાલો ચાલુ કરીએ। આમાં આપણે સૌથી પહેલાં જોઈશું ફ્રોમમાં આપણે જોઈશું કે એક ઈમેલ આઈડી હશે, જેમાં આપણે આપણું ઈમેલ આઈડી હશે કે આપણે બીજાને ઈમેલ કરીએ છીએ તો આપણું ઈમેલ આઈડી લખવાનું રહેશે, બરાબર। તો એમાં કોઈ પણ ઈમેલ આઈડી લખવાનું રહેશે, બરાબર। જેમ કે આપણે લખીશું કે ભાઈ hemang hp123@gmail.com। તમે જોશો કે આપણે જે ઈમેલ આઈડી લખ્યો છે તે સ્મોલ ABCDમાં એટલે કે બીજી ABCDમાં લખેલો છે, અને આપણે એવી રીતના લખવાનો રહેશે કે બીજી ABCDમાં જ ઈમેલ રહેશે, બરાબર। તો આપણને બધાને ખબર છે એમ આપણી ઈમેલ આઈડી બીજી ABCDમાં રહેશે। ત્યારબાદ આપણે જોઈશું કે ટુમાં। તો ચાલો આપણે જોઈએ ટુમાં એવું આવશે કે આપણે જેને ઈમેલ લખવાનો છે એનો આપણે ઈમેલ આઈડી લખવાનું રહેશે। જેમ કે આપણે જોઈશું તો આપણે ધવલ એટલે કે મને લખીએ તો આવશે ધવલ DP456@gmail.com। આ રીતના કોઈ પણ ઈમેલ આઈડી જે આપણે લખવાનું રહેશે, જેને આપણે મોકલવાનું છે। તમને પરીક્ષામાં આપેલું હશે કે આ ભાઈને મોકલે છે, તો જો ઈમેલ આઈડી આપેલું હોય તો ઈમેલ આઈડી લખવાનું, નકર આ રીતના બંને લખી દેવાનું રહેશે કે ભાઈ આપણને મેહુલભાઈ 123@gmail.com એ રીતના કંઈ લખી દેવાનું રહેશે, બરાબર। ત્યારબાદ આપણે જોઈશું તો સબ્જેક્ટમાં શું આવશે, એમાં આપણને જે સવાલ આપેલો રહેશે તેમાં જ આપણને સબ્જેક્ટ આપેલો હશે કે ભાઈ કોઈ બર્થડેનું વિશ કરવા માટે આપણને ઈમેલ લખવાનો, કોઈ બેંકમાં આપણે એપ્લિકેશન આપવા માટે ઈમેલ લખવાનો રહેશે કે ભાઈ આપણે આપણા પપ્પાને, ભાઈને, બહેનને, કોઈ પણને આપણે ઈમેલ લખીએ છીએ તો એનો સબ્જેક્ટ જે છે આપણને સવાલમાં જ આપેલો હશે, આપણે જે ઈમેલ આપેલો હશે ને લખવા માટે તે સવાલમાં જ આપેલો હશે। ત્યારબાદ આપણે જોઈશું તો ડિયર, એક લીટી છોડીને આપણે લખીશું ડિયર, જેમાં આપણે જેને લખતા હોય, જેમ કે જો આપણે આપણા ભાઈને લખતા હોય તો આપણે લખીશું ડિયર બ્રધર, બહેનને લખતા હોઈશું તો ડિયર સિસ્ટર, જો આપણે કોઈ બેંકમાં અથવા તો કોઈ પણ સરકારી એવી કચેરીઓમાં લખતા હોય તો આપણે લખીશું ડિયર સર, પ્રિન્સિપલને લખતા હોય તો ડિયર સર, આમ આપણે લખીશું, આપણે જે ડિયર છે એમાં લખીશું। ત્યારબાદ આપણે એક લીટી છોડીને જે આપણો સબ્જેક્ટ છે તેના ઉપર આપણે લખવાનું રહેશે, આપણે એક ફકરો લખવાનો રહેશે, જેમાં આપણે શું કહેવા માગીએ છીએ ઈમેલ દ્વારા તે લખવાનું રહેશે। જેમાં જો આપણે બર્થડે વિશ કરતા હોય તો બર્થડે વિશ કરવા માટે આપણે કોને ઈમેલ લખીએ છીએ તેનું લખવાનું રહેશે। જેમ કે ભાઈ આજે તારો બર્થડે છે ને હું વિશ કરું છું ને આ કેક કાપીશું ને આવું કરીને એવું બધું લખવાનું રહેશે, બરાબર। ત્યારબાદ આપણે એવું લખી નાખ્યું। ત્યારબાદ જોઈશું નીચે આપણે જોઈશું કે આપણે લખવાનું રહેશે કે યોર ફેથફુલી, યોર લવલી, યોર સિસ્ટર, યોર સન, યોર ડોટર, એ રીતના કરીને પછી તમારે નીચે તમારું નામ લખવાનું રહેશે, બરાબર ને। જેમ કે આપણે આપણા પપ્પાને લખીશું તો આપણે લખીશું યોર સન, કોઈ સાહેબને લખીશું તો આપણે યોર ફેથફુલી, આ રીતના લખવાનું રહેશે। તો મને ખાતરી છે કે તમને બધાને આ ઈમેલ લખતા આવી ગયું હશે। તો આપણી ચેનલને લાઇક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી અવનવા વિડીયો તમારા મોબાઈલ ઉપર ઝડપથી આવી જાય।